મિત્રો તમે આ જોઈ શકો છો કાર વોશર ગન આવી ગઈ છે ને આ તમારી ગાડી 2 વ્હીલ 4 વ્હીલ અથવા ઘરને સફાઈ કરવા માટે પણ અને સાથે સાથે તમારે જે વીજળી ઉત્પન્ન કરે છે એ પ્લેટો પણ સાફ તમે કરી શકો છો। આમાં એક ચાર્જર આવે છે, સાથે એક બોટલ આવે છે, આમાં તમે શેમ્પુ નાખીને ધોઈ શકો છો। ત્યાર પછી આ બધા ટૂલ્સ આવે છે અને આ રીતની ડબલ બેટરી આવે છે 48 વોલ્ટની 2 બેટરી આવે છે, તમે જોઈ શકો છો આ ગન સાથે। અને આ ગન આવે છે તો લેવા માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, હોમ ડિલિવરી ફ્રી।